અહીં આગળ L લંબાઈ અને M દળનું ધરાવતો એક રોડ છે. length is L, mass is M. થોડું તમે કમ્ફર્ટ કરજો કે યુઝ બોથ ધ લેંગ્વેજ, ગુજરાતી and English. It is very difficult to record all this video in both the language. So I can understand that thoda problem thase, but I try to explain both the language. So GNEET, whatever the question I'm giving, sometimes I'm getting good question in Gujarati, sometimes getting English also. So તમે થોડુંક adjust કરજો. It is rolling from height with constant velocity. See, they use the word velocity is the constant. I mean, acceleration is 0, resultant force is 0. પરિણામી બળ 0 હોય તો તે વેલોસિટી કોન્સ્ટન્ટ હોય. બીજું પ્રવાહ વહે છે I, અને that is inward direction માં છે, અંદરની તરફ. અને ભાઈ મેગ્નેટિક ફિલ્ડ લગાડેલું છે ઉપરની તરફ, તો B શોધવાનું છે. what is the magnitude of B? તો resultant force 0 એટલે કોન્સેપ્ટ તરત આવશે. બે પ્રકારના ફોર્સ લાગે છે. one is gravitational force mg, that is downward, this is, and other one is આને બેલેન્સ કરતો ફોર્સ હશે, that is the magnetic force. તો તમે અંદરની તરફ કરંટ જાય છે અને B ઉપર તરફ છે. તો જો તમે રાઈટ હેન્ડ પામ રૂલ યુઝ કરશો તો થંબ તમારી અંદર તરફ રાખવાની છે, ફિંગર ઉપર તરફ, એટલે જે પરપેન્ડિક્યુલર છે લેફ્ટ તરફ જતા રહેશે. હવે આ તમને ખબર જ હોવી જોઈએ, નહીં તો ડિરેક્શન વિશે તમારે જતું રહેવું પડે, ડિરેક્શન શોધતા શીખવું પડે પહેલા. આ એક એવો સ્ટુડન્ટ માટે છે જેને અમુક વસ્તુની ખબર પડી ગઈ છે. મેં અવારનવાર મેન્શન કરું છું કે અમુક વસ્તુ ખબર હોય એ લોકો વિદ્યાર્થી માટે છે. બાકીના જે વિદ્યાર્થી હોય એને પહેલા બેઝિક વધારે કરવાનું છે, ટેક્સ વધારે કરવાની છે, બરાબર? તો જ આ સમજાય. તો આ બાજુ આવશે. તો આ ફોર્સનો કોમ્પોનન્ટ રાઈટ સાઈડની અંદર અને નીચે mg sin θ લાગશે, કારણ કે રિઝલ્ટન્ટ ફોર્સ અહીંયા 0, એલોંગ ધ સ્લોપ 0 થવું જોઈએ. તો mg sin θ ને બેલેન્સ કરતો આ બાજુ ફોર્સ હશે, that is IL cos θ. So both are equal. ફ્રિક્શન નથી એવું માની લેવાનું છે, તો મેન્શન નથી કર્યું એટલે. So we write mg sin θ is equal to ILB cos θ. Okay, so this is the condition to have the constant velocity. And આપણે શોધવાનું છે B. So B is equal to mg upon IL, and sin θ upon cos θ becomes tan θ. So this is your correct option. This L is capital in the perimeter. It's small I positive on this is capital L. Okay, so this is the condition. This is the condition. કદાચ એવું આપ્યું હોય કે મેગ્નેટિક ફિલ્ડ આમ આપ્યું છે આ બાજુ, તો આ cos θ નહીં આવે. ILB તમે ડાયરેક્ટ કરશો ને, ILB, so that is itself along the slope આવશે. It magnetic field perpendicular. Magnetic field perpendicular અહીંયા હશે, perpendicular slope. તો ILB જ અહીંયા લાગવાનું છે, તો પછી cos θ કોમ્પોનન્ટ ના આવે. ઓકે.